Mama and Dhyana gonna open iPad and iPad purple color. iPad is pink color and iPad cover is purple color. So Dhyana ને કયો કલર ગમે છે? Pink કે purple? Pink and purple. Yeah. I opened something. બેટા હવે આ iPad તું કોલેજમાં જાય ત્યાં સુધી સાચવવાનું તારે. ઓકે? આનું સ્ક્રીન પ્રોટેક્ટર આવો આઈફોન જેવું કેવું ના હોય. આ કેવી દેખાવે? ના આનું નહીં હોય. ઇટ્સ અ બિગ iPad નાઉ. ચાલુ કરાય? Yeah. ચાલુ થાય? I Yeah. don't know. એને ચાર્જ કરવાનું એક જ સ્ટેશન રાખ અને એને મસ્ત સેટ અને કરી આનું દેજે. ચાર્જર અલગ જ રાખીએ અને અડવાનું હા હા એને ત્યાં જ સ્ટેશન ત્યાં જ રાખ અને આને શીખવાડ. એક સેકન્ડ. ખોલ દે વાંધો નહીં કંઈ. કંઈ પાસે કાગળ રાખવાના નહીં. ઓકે નાવ આને પહેલાં ભરાઈ દે મમ્મી ભરી આપે ચાલ પહેલાં. એટલે ચાલુ કરી જોઈએ પહેલા. તને એક આને અલગ જ ક્રિએટ કરવું પડશે. દેખ. દેખ. થશે બેટા એને થશે. વાપસ કરો. કરો આને બહુ સાચવજો ઓકે બેટા. આ સ્ક્રીન મોટી હોય જો ધ્યાના નીચે પાડે તો તૂટી જાય ઓકે. સો મેક શ્યોર યુ ડોન્ટ ડુ દેટ ઓકે. ધીસ ઇઝ બેસ્ટ કવર. મમ્મી ભરી આપે કવર. Oh, look at that black boom. બૂમ શેના માટે છે કહું છું તને. Purple iPad. Good iPad. એ છે ને બેટા એ શું હોય આમ જો આમ કરવાનું બંધ પછી આને છે ને આમ ભરાઈ દેવાનું. રોજ રાતે આવી રીતે કરવાનું ઓકે ખબર બેટા. પડી? આમ એટલે સિક્યોર થઈ જાય કે આઈપેડ આમ કંઈ થાય તો ખુલી ના જાય. યુ ગાટ ઇટ? ઓકે આના બીજી એસેસરીઝ ખોલ. Charging. ખરું કરું બેટા ચાર્જિંગ થશે. What is this? આમાં હેડફોન ના આવે. What is this? What is this? આ શું છે મમ્મી? ચાર્જર બેટા મમ્મી સેટ કરી આપશે હમણાં. How can I open this? સો લેટ મી Mommy, એક મિનિટ. how can I open this, Mommy? ચાર્જ કરી. આને દબાઈ રાખવાનું ઊભી રહે. ચાર્જ થશે બેટા ચાર્જિંગ. ક્યાં છે ચાર્જિંગ એનું? અહીંયા નીચે છે. લાવ અને ચાર્જ કઈ મૂકી દો. રીતના ઓપન કઈ રીતના થાય આમ કંઈક દબાઈ રાખવાનું છે ને. આ બાજુ હશે. વિલ ટ્રાય ધેટ. આર યુ હેપી નાઉ? યે એના વાર છે બેટા ટ્રેન ના ભરાઈશ તું શાંતિ રાખ કરી એમ જ જો તું આવી રીતે રમીશ ને તો પછી તને iPad નહીં આપીએ. એ થાય છે મમ્મીએ નીચેથી જ કર્યું છે. તું ચાર્જ લગાવ્યો તને એવું થયું કે તું બેટા તે ચાર્જિંગ કર્યું એટલે થઈ ગયું તને એવું લાગ્યું? બટન દબાવ્યું બેટા મમ્માએ. ત્યાં વાયર ક્યાં લગાવ્યો તો? ત્યાંથી ઇલેક્ટ્રિક જનરેટ કરવા નાના છોકરાઓ પૈકી નાના છોકરાઓ ક્રિએટિવ હોય. ધ્યાન પપ્પા મમ્મી ટેવા ઉભા રહે. નાવ વી ગોના સેટ અપ સ્લોલી ઓકે.